હેલો ફ્રેન્ડ્સ, વેલકમ યુટ્યુબ માય ચેનલ. કેમ છો? આજે હું તમારી માટે બહુ સરસ વિડીયો લઈને આવી છું. જો તમને બધાને પસંદ આવશે, આ 1.5 મીટર કાપડની અંદર ટોપ કઈ રીતે સીવું એ હું તમને કટિંગ કરી અને સિલાઈ કરીને બતાવવાની છું. તો તમે ખાસ આખો વિડીયો ધ્યાનથી જોજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો હવે આપણે કાપડમાં કટિંગ કરીએ. આ રીતે 4 ઘડી કરીને મેં કાપડ વાળેલું છે. આ રીતે વાળીને કાપડ અને મેં આગળ તમને ફર્મ બતાવેલું છે, તેમાંની લંબાઈ અને માપ લખેલું છે. જે તમારે લંબાઈ અને માપ હોય તે આ રીતે લંબાઈ આપીને, તમારી જેટલી લંબાઈ રાખવી હોય એટલું આ રીતે લંબાઈ આપીને માપ આપવું. પછી નીચે જે ત્રાસમાં જે હોય છે તે આ રીતે કટ કરી લેવાનું આવે છે પહેલાં. અને તમારી છાતીનું માપ લેવાનું આવે છે, તેની છાતીની પહોળાઈનું માપ આપી દેવાનું અને આ રીતે એક બોક્સ બનાવી લેવું. જે આ ટોપ મારે લંબાઈ ટૂંકું કરવાનું છે. તમારે લાંબુ રાખવું હોય તો વધારે લાંબુ પણ રાખી શકો છો. અને સૌપ્રથમ આ રીતે પહેલાં ગળાની પહોળાઈનું માપ, શોલ્ડરનું માપ પણ આપી દેવું. પછી ગાળાની લંબાઈનું પણ માપ આપવાનું. 7 ઇંચનો બાયનો ગાળો આવે છે. આ રીતે લંબાઈ આપી અને પછી આ રીતે રાઉન્ડ આપવાનો આવે છે. અને 1/2 ઇંચનું પાછળનું વધારે રાઉન્ડ આપવું અને જે તમારે સિલાઈમાં જેટલું લેવું હોય એટલું અંદર આ રીતે 1 ઇંચ જેવું મેં આપેલું છે. અને પછી ગળાની લંબાઈ આપવાની આવે છે. જે આમાં વી આકારનું ગળું છે, તો આ રીતે હું આપું છું લંબાઈ ગળાની. પછી આ રીતે ગળાની લંબાઈ આપી અને જે તમારી કમર આવે છે ત્યાં 1/2 ઇંચ જેવું, 1 ઇંચ જેવું વધારે લે અને આ રીતે કટિંગ કરી લેવું. પછી શોલ્ડરના ભાગમાં જે બાય ગાળો આવે છે ત્યાંથી 1/2 ઇંચ જેવું થોડુંક વધારે કટ કરવાનું. આ રીતે કટિંગ કરી લેવું. એકદમ સિમ્પલ જ છે આ ટોપનું કટિંગ અને સિલાઈ કરવી પણ એકદમ સિમ્પલ છે. જે આ ટોપ એકદમ સરસ લાગે છે પહેરવામાં. જીન્સ ઉપર, કોઈ પેન્ટ ઉપર તમે પહેરો તો સરસ લાગે છે. આ રીતે પછી કટિંગ કરી અને જે પાછળનો ભાગ છે પહેલાં નીકાળવાનો આવશે. પાછળનો ભાગ નીકાળી અને પછી આગળના ભાગનું પહેલાં આ રીતે કટિંગ કરી લેવું. આગળ 1/2 ઇંચ જેવું વધારે લીધેલું છે તે કટ કરી લેવું અને ગળું આ રીતે કટિંગ કરી લેવું. પછી પાછળનું ગળું કટિંગ કરવાનું છે. આ રીતે આગળનો ભાગ મૂકી અને હું પાછળનું કટિંગ કરું છું, તે તમે ધ્યાનથી જોજો. પાછળ મારે ખાલી 2 ઇંચ જેવું જ ગળું રાખવાનું છે, એટલે હું આ રીતે કટિંગ કરી લઉં છું. હવે આપણે બાયની લંબાઈ, તમારે બાયની લંબાઈ જેટલી રાખવી હોય એટલી આ રીતે બાયનું કટિંગ કરવાનું આવશે. આ રીતે ઉપર એકદમ સીધી લાઈન આપી અને જે તમારી છાતીની પહોળાઈ હતી તેના કરતાં 2 ઇંચ આની પહોળાઈ રાખવાની આવશે. આ રીતે એક બોક્સ બનાવી લેવું. પછી 3 ઇંચ ગાળો આપવાનો આ રીતે. પછી 1 ઇંચ આ બાજુ અને 1 ઇંચ આ બાજુ આ રીતે બાય આ રીતે આકાર આપી અને નીચે જે તમારે મોળી આવશે તે આ રીતે બાયનું આ રીતે કટિંગ કરી લેવું. પછી આ રીતે કટિંગ થઈ જાય એટલે પછી
સિલાઈ હું કઈ રીતે કરું છું તે તમે ખાસ ધ્યાનથી જોજો। 1/2 ઇંચ જેવું આગળના ભાગનું આ રીતે કટિંગ કરી લેવું પાન આકારનું, અને જે નીચે બાયમાં પટ્ટો મૂકવાનો છે તે વાળીને મૂકવાની છું આ રીતે, એટલે બંને પટ્ટા આ રીતે કટ કરી લેવા। અને જે પેલું કાપડ વધ્યું છે તેમાં હું હાંધો કરી અને આ રીતે પટ્ટી મૂકવાની છું। અને જે કોલર આપેલી છે તે કોલરનું આ રીતે કટિંગ કરી લેવું એકદમ સીધું। કોલરની લંબાઈ આવશે 18 ઇંચની, અને પહોળાઈ તમારે જેટલી રાખવી હોય એટલી તમારી પસંદની રાખી શકો છો। લંબાઈ પણ તમે તમારી પસંદની રાખી શકો છો। આ રીતે ટાઈનું કટિંગ થઈ જાય એટલે ચલો હવે આપણે સિલાઈ કઈ રીતે કરવી તે હું તમને બતાવું। જે તમારા ગળાની લંબાઈ છે તે ટાઈમાં ઉપરના ભાગમાં આ રીતે માપ લઈ અને આ રીતે ટીક કરી અને કટ આપી દેવું। અને જે નીચેના ભાગમાં પછી આ રીતે કટ કર્યું છે ત્યાં પલટાવીને સિલાઈ કરવાની આવશે। આ રીતે સિલાઈ આવશે। બંને ટાઈમ આ રીતે સિલાઈ કરી લેવી। આ રીતે જ્યાં તમે કટ આપ્યું છે ત્યાં સુધી જ સિલાઈ કરવાની આવશે। પછી બીજી ટાઈમાં પણ આ રીતે જ સિલાઈ કરવાની, જે કટ આપેલું છે ત્યાં સુધી જ। સિલાઈ થઈ જાય પછી અને પલટાઈ લેવું ટાઈ આ રીતે, તમને જે રીતે પલટાવતા ફાવતું હોય તે રીતે પલટાઈ લેવું। પલટાવવાની પણ બહુ બધી રીત છે। આ રીતે બંને ટાઈ પલટાઈ અને હું ગળામાં કઈ રીતે મૂકું છું તે તમે ખાસ ધ્યાનથી જોજો। મારો વિડીયો જોવા માટે લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। જો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે લખીને જરૂર મોકલજો। આ રીતે પછી ગળામાં આ રીતે ટાઈ મૂકીને સિલાઈ કરવાની આવશે। બંને ટાઈની આ રીતે સિલાઈ કરવાની, આ રીતે સિલાઈ કરવી। પછી એક કટ આપી દેવું આ રીતે, અને પછી પલટાઈને આ રીતે ધાર સિલાઈ કરવાની। આખા ગળામાં આ રીતે ધાર સિલાઈ કરી લેવી।